હેલો નમસ્કાર, અનસોલિડ ફૂડ્સમાં તમારું સ્વાગત છે। આજે આપણે એકદમ સોફ્ટ અને ટેસ્ટી પાલકના પકોડા બનાવી રહ્યા છીએ। તો પાલકના પકોડા બનાવવા માટેની સામગ્રીમાં જોઈશે પોણો કપ સોજી, 2 કપ બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે, સાથે જોઈશે આખા ધાણા 1 ટીસ્પૂન, 2 પિંચ જેટલી હિંગ એડ કરીશું, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું। હું અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી રહી છું, હાફ ટીસ્પૂન જેટલા ગરમ મસાલા એડ કરીએ અને 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું, જેના કારણે પકોડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। મેં અહીંયા આદુ, મરચાં અને લસણની 2 ટેબલસ્પૂન જેટલી પેસ્ટ બનાવીને લીધી છે। જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી લેવાનું। અને આપણે લાલ મરચું નથી એડ કરી રહ્યા, તો તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે લીલું મરચું લઈ લેવાનું છે। થોડી ફ્રેશ કોથમીર ધોઈને એડ કરી દઈએ અને અહીં મેં 1.5 કપ એટલે કે 200 ગ્રામ જેટલી પાલક ધોઈને સાફ કરી સમારીને લીધી છે। જેટલો લોટ લીધો હોય એનાથી અડધી પાલક લઈ લેશો તો પણ ચાલશે। હવે અહીંયા 1 કપ જેટલું પાણી એડ કરીને આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ। ફ્રેન્ડ્સ, પાલકની ભાજી બધી જ ભાજીઓમાં શ્રેષ્ઠ છે। તે નિર્દોષ છે અને જલ્દીથી પચી જાય છે। આંતરડાને પણ તે એક્ટિવ રાખે છે। આ પાલકના પકોડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે। તો અહીં મેં લગભગ 200 ગ્રામ જેટલું પાણી યુઝ કરીને આ રીતનું ઢીલું ખીરું તૈયાર કરી લીધું છે। આમાં આપણે સોજી મિક્સ કર્યો છે, તો તેને ફૂલવા માટે 15 મિનિટનો રેસ્ટ આપીએ। તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લઈએ, ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને સોજી પણ પલળીને ફૂલી ગયો છે। હવે આપણે બેટરમાં 1/4 ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું। અહીં તમે સોડાની જગ્યાએ ઈનો પણ યુઝ કરી શકો છો અને સોડાની ઉપર જ એક લીંબુ નીચોવી દઈએ। અને ફરી એકવાર સરસ રીતે બધું મિક્સ કરી લઈએ। જો આ રીતે ખીરું તૈયાર કરશો તો તમારા પકોડા ખૂબ જ સોફ્ટ બનશે। અને મેં કઢાઈમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે। હવે શું કરવાનું છે કે જે તેલ ગરમ કરવા મૂક્યું છે એમાંથી 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ અને આ ખીરામાં મિક્સ કરી લઈએ। તો હું પકોડા બનાવતા પહેલા 2 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ ખીરામાં મિક્સ કરી રહી છું। આમ કરવાથી પકોડા ખૂબ જ સોફ્ટ બનશે। અને જો પકોડાને તમારે થોડા ક્રિસ્પી બનાવવા હોય તો અહીંયા સોજીની બદલે તમારે ચોખાનો લોટ લઈ લેવાનો। તો હવે આપણું ખીરું તૈયાર છે, આપણે તેમાંથી પકોડા બનાવી લઈએ। બસ આ રીતનું જ સોફ્ટ અને ઢીલું બેટર તૈયાર કરવાનું છે। તો પાલકના પકોડા તળવા માટે અહીંયા તેલને બરોબર ગરમ થવા દેવાનું છે અને પછી જ તેમાં પકોડા તળવાના છે। પાલક આપણી હેલ્થ માટે અત્યંત ગુણકારી છે અને પાલકમાં પ્રોટીન વધારનાર એમિનો એસિડ પુષ્કળ પ્રમાણમાં રહેલા છે અને પ્રોટીનને પચાવવા માટેના જે વિટામિન્સ A અને B ની જરૂર પડે છે તે આ પાલક પૂરી પાડે છે। તેથી સિઝન ચાલતી હોય ત્યારે પાલકને અવશ્ય ખાવી જોઈએ। પકોડાને આ રીતે થોડી થોડી વારે ટર્ન કરતા રહીશું જેથી એનો સરસ કલર તૈયાર થાય। તો તમે જોઈ રહ્યા છો પકોડા સરસ રીતે તળાઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો પકોડાને હવે તેલની બહાર કાઢી લઈએ અને તેને એક પેપર નેપકિનમાં લઈ લઈએ જેથી વધારાનું બધું જ તેલ એબ્સોર્બ થઈ જાય। પકોડા ખૂબ જ સરસ બન્યા છે, એકદમ સોફ્ટ અને જાળીદાર। તો આ જ રીતે હું બીજી બેચ પણ તળીને તૈયાર કરી લઉં છું। આ ગરમા ગરમ પાલકના પકોડાને તમે લીલી ચટણી, સોસ કે પછી ડુંગળી અને મરચાં સાથે સર્વ કરી શકો છો। ટેસ્ટમાં તે ખૂબ જ સરસ તૈયાર થાય છે।
તો જરૂરથી ટ્રાય કરજો અને તમને તે કેવા લાગ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. અને જો રેસીપી પસંદ આવે તો બીજી એવી અનેક રેસીપીસ જોવા માટે ચેનલ અનસલિડ ફૂડને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ફરી ચોક્કસ મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.